Hello student, my name is Karan Nair. I am from Charuset University, from CSPIT College, from CS branch. Today I am going to explain you 8087 processor, which is in MCO, microprocessor and computer organization subject. Let's start with introduction. Introduction 8087 was the first math coprocessor for 16-bit processor designed by Intel. 8087 જે પેલું મેથ કોપ્રોસેસર છે જે 16 બીટના પ્રોસેસર માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. It was built to pair with 8086 અને 808 8086 અને 808 ની પેર માટે તે બનાવવામાં આવેલું હતું. The purpose of 8087 was to speed up the computation involving the floating point calculation. Addition, subtraction, multiplication, division of the simple number is not the coprocessor job. એડિશન સબટ્રેક્શન અને મલ્ટિપ્લિકેશન ડિવિઝન કરવા સિમ્પલ નંબરના એ કોપ્રોસેસરની જોબ નથી. ફ્લોટિંગ પોઈન્ટ કેલ્ક્યુલેશન માટે કોપ્રોસેસર યુઝ થાય છે. ઇટ ડઝ ઓલ ધ કેલ્ક્યુલેશન ઇન્વોલ્વિંગ ધ ફ્લોટિંગ પોઈન્ટ નંબર લાઇક સાયન્ટિફિક કેલ્ક્યુલેશન એન્ડ અલ્જેબ્રા ફંક્શન. કોપ્રોસેસર છે તે ફ્લોટિંગ પોઈન્ટ અને સાયન્ટિફિક કેલ્ક્યુલેશન અથવા અલ્જેબ્રાના ફંક્શનનો યુઝ કરી તેના મદદથી આપણે યુઝ કરી શકીએ છીએ. By having a coprocessor which is a perform all the calculation, it can free up lot of CPU time. કોપ્રોસેસર આપણા સીપીયુમાં રાખીને તે આપણે જે તેનું પરફોર્મન્સ છે તેને સ્પીડ અપ કરી શકીએ છીએ અને લોટ ઓફ ટાઈમ આપણે સેવ કરી શકીએ છીએ. This would allow to CPU to focus all of the it resource on the other function it has performed. This increase the overall speed up of the performance entire system. 8087 કોપ્રોસેસર છે તે entire સિસ્ટમનું સ્પીડ અપ કરે છે. This coprocessor introduced about a 16 new instruction available to the programmer. આ પ્રોસેસર છે તે 16 ન્યૂ ઇન્સ્ટ્રક્શન સાથે અવેલેબલ કરવામાં આવેલું હતું. All the mnemonic begin with F to differentiate them from the standard 8086 instruction. જે ન્યુમેનિક હતા F થી જે બિગિન F થી થતા હતા તેને ડિફરન્શિએટ કરવા માટે 8086 થી 80 એના માટે બનાવવામાં આવેલું છે. એક્ઝામ્પલ તરીકે એડ multiplication 808 provide f add f multiplication. Match coprocessor is also called as numeric processor extension. જે આપણું 808 પ્રોસેસર છે તેને NPX ન્યુમેરિક પ્રોસેસર એક્સટેન્શન પર કહેવાય છે. ન્યુમેરિક ડાટા પ્રોસેસર NDP પણ કહેવાય છે અને ફ્લોટિંગ પોઈન્ટ યુનિટ પણ કહેવાય છે. Architecture of the 8087. 8087 coprocessor is designed to operate with 8086 microprocessor. 8087 coprocessor છે તે 8086 અને 808 ની તેની સાથે યુઝ માટે ડિઝાઇન કરવામાં આવેલું હતું. The microprocessor and coprocessor can execute their respective instruction simultaneously. માઇક્રોપ્રોસેસર અને કોપ્રોસેસર હોય છે તે તેની રિસ્પેક્ટિવ ઇન્સ્ટ્રક્શન હોય તે સાયમલ્ટેનિયસલી રન કરે છે. માઇક્રોપ્રોસેસર interrupt and execute the normal instruction set and the coprocessor interrupts and execute only the coprocessor instruction. માઇક્રોપ્રોસેસર હોય છે જે માઇક્રોપ્રોસેસરની જ ઇન્સ્ટ્રક્શનને તે સેટને તે એક્ઝિક્યુટ કરે છે અને જ્યારે કોપ્રોસેસર હોય છે તે કોપ્રોસેસરની જ ઇન્સ્ટ્રક્શનને તે એક્ઝિક્યુટ કરે છે. All the coprocessor instruction are ESC instruction. They start with F. જે all જે કોપ્રોસેસરની ઇન્સ્ટ્રક્શન હોય છે ESC ઇન્સ્ટ્રક્શન હોય કે બીજી કઈ હોય તે સ્ટાર્ટ વિથ F થી થાય છે. આર્કિટેક્ચર છે 8087 નું પ્રોસેસરનું. Architecture of the 8087 processor. The internal structure of 8087 coprocessor is divided into two major sections, control unit and numeric unit. જે આ તમે ગ્રાફમાં ફોટોમાં જોઈ શકો છો કે આ 8087 કોપ્રોસેસર હોય છે તેને બે પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક કંટ્રોલ યુનિટ હોય છે અને બીજું ન્યુમેરિક યુનિટ હોય છે. કંટ્રોલ યુનિટમાં એક મેન ડાટા બફર આપેલું હોય છે અને જ્યારે ન્યુમેરિક યુનિટમાં મેન રજિસ્ટર આપેલો હોય છે, સ્ટેક રજિસ્ટર જેને કહી શકીએ અને ટેગ બીટ પણ આપેલા હોય, ટેગ વર્ડ આપેલા હોય છે. કંટ્રોલ યુનિટ ઇટ ઇન્ટરફેસ કોપ્રોસેસર ટુ ધ માઇક્રોપ્રોસેસર સિસ્ટમ બસ. જે કંટ્રોલ યુનિટ હોય છે તે સિસ્ટમ બસ તરીકે તેનો યુઝ થાય છે. સિસ્ટમ બસ તરીકેનો યુઝ આપણે કરી શકીએ એવું માની શકીએ. It also synchronizes the operation of the coprocessor and the microprocessor. This unit has control word, status word, and data buffer. If an instruction ESC instruction, then coprocessor execute. If not, then microprocessor execute. આપણે જોઈ અને જે ઇન્સ્ટ્રક્શન આવે છે ન્યૂ ઇન્સ્ટ્રક્શન માઇક્રો કોડ કંટ્રોલ યુનિટમાંથી ડાટા બફરમાં જો તે ESC ઇન્સ્ટ્રક્શન હશે તો આ
કંટ્રોલ યુનિટ વાળો ભાગ જે છે તે રન થશે, અને જે ના હોય તો ન્યુમેરિક યુનિટ વાળો જે ભાગ છે તે રન થશે. આમાં ડાટા બફર હોય છે તે કંટ્રોલ વર્ડ અને સ્ટેટસ વર્ડ આઈને કોમન બસ સાથે જોઈન્ટ હોય છે. અને આ નીચે જોઈએ તો એડ્રેસ અને બસ ટ્રેકિંગ સાથે જોઈન્ટ હોય છે, અને એક્ઝિક્યુશન પોઇન્ટર સાથે પણ હોય છે. અને જ્યારે ન્યુમેરિક એક્ઝિક્યુશન યુનિટમાં એક્સપોનેન્ટ બસ અને ફંક્શનલ બસ આપેલી હોય છે, જે બંને રજિસ્ટર સ્ટેક સાથે જોઈન્ટ કોમન બસમાં જોઈન્ટ હોય છે. અને નીચે 16 જે સ્ટેક હોય છે તે 16 બીટનો હોય છે. અને એક ટેમ્પરરી રજિસ્ટર પર આપેલ હોય છે ટેમ્પરરી વેલ્યુ સ્ટોર કરવા માટે ન્યુમેરિક એક્ઝિક્યુશન યુનિટમાં. અને એમાં પ્રોગ્રામ શિફ્ટર પણ હોય છે જે ફંક્શનલ બસ સાથે જોઈન્ટ હોય છે, અને ઇન્ટરફેસ સાથે જોઈન્ટ હોય છે, એ 16 બીટનું હોય છે. એરિથમેટિક મોડ્યુલ પણ હોય છે જે જોઈન્ટ હોય છે. Numeric execution unit. This unit is responsible for the all execution coprocessor instruction. It is 8 register that hold the operand for instruction and result of the instruction. જે આપણે જોયું અહીંયા કે 8 બીટનું જે સ્ટેક રજિસ્ટર હોય છે તે ઓપરેન્ડ એમાં સેવ થાય છે, અને તેનું રિઝલ્ટ પણ એમાં સ્ટોર થાય છે. અને ટેમ્પરરી રજિસ્ટર પણ એમાં એનો પણ યુઝ એવી જ રીતના જ થાય છે. It has 8 register stack hold the operand of instruction result of the instruction. The stack contain 8 register that are 80 bit wide. જે 80 આપણે જોયું કે કન્ટેન કરે છે 8 રજિસ્ટર તે 80 બીટના હોય છે. ન્યુમેરિક ડાટા ઇઝ ટ્રાન્સફર ઇનસાઇડ ધ ક્રો પ્રોસેસર વિચ 2 પાર્ટ. જે આપણે ન્યુમેરિક ડાટા ટ્રાન્સફર થાય છે ક્રો પ્રોસેસર એના 2 પાર્ટમાં હોય છે. 64 બીટ મેન્ટેનન્સ બસ અને 16 બીટ એક્સપોનેન્ટ બસ. આમાં જે બસ હોય છે તે 16 બીટની એક્સપોનેન્ટ બસ હોય છે અને 64 બીટની મેન્ટેનન્સ બસ હોય છે.